सूरती भैंस। भारतनी कृषि प्रधान अर्थव्यवस्था में पशुपालन द्वारा दूध उत्पादन व्यवसाय खेती ना पूरक व्यवसाय तरीके विकसी हवे एक पूर्ण समय ना व्यवसाय तरीके स्थान मेळवेल छे। भारत में भैंसनी अंदाजित संख्या 11 करोड़ छे, ज्यारे गुजरात में भैंसोनी अंदाजित संख्या 1 करोड़ जेटली छे। विश्व में दूधाळ पशुओनी संख्या में भारत प्रथम स्थान धरावे छे। भारतीय भैंसनी औलादो विश्व में सर्वश्रेष्ठ छे। आ भैंसो वार्षिक 918 लाख टन जेटलू दूध आपे छे, जे देशना कुल वार्षिक दूध उत्पादनना 54% जेटलू छे। भैंसोनी जातवान औलादो में मुर्रा, मेहसाणी, जाफराबादी, बन्नी, सूरती तथा भदावरी, नागपुरी अने नीली रावी वगैरेनो समावेश थाय छे। सूरती भैंस एक मध्यम कदनू शरीर धरावे छे अने स्वभावे नरम होय छे। तेना खोराकनू प्रमाण ओछू होवा उपरांत लीला घासचारा वगर अथवा तो मर्यादित लीला घासचारा उपर नभीने पण वधु फेटवाळू दूध आपे छे, जेथी नाना जमीन विहोणा अने सीमांत खेडूतो तेनू सरळताथी पालन करी शके छे। वधुमां आ भैंसो नियमित वियाण तेमज सतत दूध आपवा माटे जाणीती छे, तेथी ते आर्थिक अने शहरी दूध उत्पादक तरीके विख्यात छे। तेनू उपनाम नडियादी, चरोतरी अने गुजराती नामे पण ओळखाय छे। वात करिए तेना विस्तार विषे तो आ भैंसो गुजरातना मध्य दक्षिण भाग में जोवा मळे छे। सूरती भैंसोनुं मूळ स्थान आणंद जिल्लो तथा तेनी नजीकना खेड़ा अने वडोदरा जिल्लो छे। आ भैंसो अमदावाद, वडोदरा थी लईने सूरत सुधीना विस्तार में जोवा मळे छे, परंतु उत्तम औलादनी भैंसो चरोतर विस्तार में मही अने शेडी नदी वच्चेना प्रदेश आणंद, नडियाद, बोरसद अने पेटला तालुकाओं में वधु जोवा मळे छे। शारीरिक लक्षणों। आ औलादनी भैंसो मध्यम कदनी अने पासादार बांधानी होय छे। चामड़ी भूरा थी मांडीने काळा रंगनी होय छे। चामड़ी परना वाळ भूरा थी रूपेरी राखोड़ी रंगना जोवा मळे छे। सारी उत्तम भैंसोने एक जड़बा नीचे गळा पर अने बीजो आगला बे पगनी नजीक हड़ा उपर 1-2 इंच सुधीना पहोळा सफेद गळपट्टा होय छे। माथू उपरना भागे बन्ने शिंगडानी वच्चे अंतर गोळ, पहोळू, लांबू अने नानू होय छे। अन्य भैंसोनी जातमां होय छे तेम मादामां गर्दन लांबी, ज्यारे नरमां जाड़ी अने भारे होय छे। शिंगडा टूंका, चपटा अने दातरडा आकारना होय छे। कान मध्यम कदना अने आडा आँखवाळा होय छे। पीठ एक सरखी अने सीधी होय छे। बावलू चौरस मध्यम कदनू, आंचर समांतरे गोठवायल होय छे। पूछडी लांबी, पातळी अने सरळताथी मढाई शके तेवी होय छे। आ औलादनी पुख्त वयनी मादानू सरेराश वजन 400-450 किलोग्राम, ज्यारे पाड़ानू सरेराश वजन 450-500 किलोग्राम होय छे। ताजा जन्मेला बच्चानू वजन 25-27 किलोग्राम होय छे। वात करिए पारंपरिक पशुपालन व्यवस्था विषे। पशुपालकों के खेडूतो दूध उत्पादन तेमज संवर्धन हेतु थी सूरती भैंस राखता होय छे। महदंशे भैंसोने हवा उजासवाड़ी जग्याए बांधी राखता होय छे अने नाना पाड़ियाओने धवड़ावानी प्रथा अपनावे छे। भैंसोना मोटा तबेलाओ माटे आ भैंसनी मांग छे। लांबी मुसाफरी करी शकवा उपरांत चरियाण वगर फक्त कोडमां राखीने ज निभाववामां आवे तो पण सूरती भैंस सारी रीते अनुकूलन साधी शके छे। भैंसनुं दोहन दिवसमां 2 वखत करवामां आवतुं होय छे अने ते दरमियान ખાણ દાણ આપવામાં આવતું હોય છે। વિસ્તાર તેમજ ઋતુ પ્રમાણે ભેંસને લીલો તેમજ સૂકો ઘાસચારો આપવામાં આવે છે। વાત કરીએ આર્થિક લક્ષણો વિશે તો કદમાં નાની હોવાથી આ ઓલાદ તેની દૂધ ઉત્પાદન ક્ષમતા માટે દેશભરમાં જાણીતી છે।
તેની પ્રથમ વિયાણની ઉંમર 40-42 માસ હોય છે। વેતરનું સરેરાશ દૂધ ઉત્પાદન 1500-1700 કિલોગ્રામ હોય છે। દૂધમાં ફેટના ટકા 7.5-8% હોય છે। દૂધણા દિવસો 290-310 દિવસ હોય છે અને વસુકેલા દિવસો 150 હોય છે। બે વિયાણ વચ્ચેનો સમયગાળો 15-18 મહિના હોય છે। વાત કરીએ સુરતી ભેંસનું રહેઠાણ કેવું હોવું જોઈએ। ભેંસનો વાડો સીધા સૂર્યપ્રકાશથી રક્ષણ આપે તેવો, હવાની પૂરતી અવરજવર થઈ શકે અને ભેંસને પૂરતા આરામ મળે તેવો બનાવવો જોઈએ। રહેઠાણનું ભોંયતળિયું પાકું, સરખું અને તિરાડ વગરનું હોવું જોઈએ। છાપરાની આકાશ તરફની ઉપલી સપાટી તથા શેડની બહારની દિવાલોને ચૂનાથી ધોળેલી હોવી જોઈએ। ઉનાળામાં તળાવની સગવડ હોય તો ભેંસને ધમારવા લઈ જવી, અથવા જો સગવડ ન હોય તો દિવસમાં 2 વખત ઠંડા પાણીથી નવડાવવી, તેમજ સ્વચ્છ અને તાજું પાણી 24 કલાક મળી રહે તેવી વ્યવસ્થા કરવી। શેડની ચારે બાજુ છાંયડો આપે તેવા વૃક્ષો રોપવા અને રાત્રે ભેંસ ખુલ્લા વાડામાં આરામ કરી શકે તેવી વ્યવસ્થા કરવી। સુરતી ભેંસની આહાર વ્યવસ્થા। સુરતી ભેંસને નિભાવ માટે સમતોલ દાણ 1 કિલો, પ્રત્યેક કિલો દૂધ ઉત્પાદન દીઠ વધારાનું દાણ 500 ગ્રામ, લીલો કઠોળ વર્ગનો ચારો 4 કિલો, લીલો ધાન્ય વર્ગનો ચારો 8 કિલો, સૂકો ચારો, સૂકો ઘાસ, કડબ અથવા પરાળ વગેરે ખાઈ શકે તેટલો અને ભાવે તેટલો આશરે 6-9 કિલો આપવો જોઈએ। દાણની સાથે મોટા પશુઓને આશરે 50 ગ્રામ તેમજ નાના પશુઓને 20-25 ગ્રામ મિનરલ મિક્સર આપવું જોઈએ। ગર્ભાવસ્થાના અંતિમ તબક્કામાં બચ્ચાના વિકાસ માટે વધારાનું દાણ આપવું। દાણનો જથ્થો 3-4 કિલોગ્રામ દાણ મળી રહે તેવી વ્યવસ્થા કરવી। આ પદ્ધતિને સ્ટીમિંગ અપ પદ્ધતિ કહે છે। આ પદ્ધતિ અપનાવવાથી ભેંસ વિયાય ત્યારે વિયાણનું વધારાનું દાણ આપવાની જરૂર રહેતી નથી, તેમજ બચ્ચું તંદુરસ્ત જન્મે છે અને દૂધ ઉત્પાદન પણ વધારે મળે છે। જાણીએ દૂધાણ ભેંસની માવજત કેવી રીતે કરવી જોઈએ। દૂધાણા પશુઓની માવજતમાં દોહન એ સૌથી અગત્યની કામગીરી છે। દોહનની ક્રિયામાં નિયમિતતા જાળવવી ખૂબ જ જરૂરી છે, કારણ કે નિયત કરેલ સમયે જો દોહન કરવામાં ન આવે તો પશુ પ્રાસુઓ એટલે કે પાનો મૂકી દે છે અને મોડેથી દોહન કરવાથી ખૂબ જ ઓછું દૂધ મળે છે। 2 દોહન વચ્ચે આશરે 12 કલાકનો સમયગાળો જળવાઈ રહે તે ખૂબ જ જરૂરી છે। દૈનિક 15 લીટરથી વધુ દૂધ આપતી ભેંસોને દિવસમાં 3 વખત એટલે કે 8 કલાકના અંતરે દોહવાથી 10-15% વધારે દૂધ મેળવી શકાય છે અને આવના સોજાના કેસ પણ ઘટાડી શકાય છે। સ્વચ્છ અને ગુણવત્તાયુક્ત દૂધ ઉત્પાદન માટે ભેંસોને દોહન પહેલા નવડાવવી, પોટેશિયમ પરમેંગેનેટના હૂંફાળા પાણીથી આવ અને આંચળ સાફ કરવા અને સ્વચ્છ વાસણમાં દૂધ દોહવું ખૂબ જ જરૂરી છે। વસુકેલ ભેંસની માવજત। ભેંસને ઓછામાં ઓછો 60-80 દિવસનો વસુકેલ ગાળો આપવો, જેથી વેતર દરમિયાન વપરાયેલ શક્તિ અને તત્વોનો પુનઃસંચય થઈ શકે તથા દુગ્ધ ગ્રંથિઓ પુનઃનિર્માણ પામી આગળના વેતરમાં કાર્યક્ષમ રીતે દૂધ ઉત્પાદન કરી શકે। ભેંસની ગર્ભાવસ્થાના 8મા માસમાં ભેંસને વસુકાવવી અને આ વસુકેલ સમયગાળા દરમિયાન રોજનું 2 કિલોગ્રામ દાણ આપવું। સુરતી ભેંસના દૂધની ગુણવત્તા। સુરતી ભેંસના દૂધમાં ફેટનું પ્રમાણ 7.5-8% જેટલું હોય છે, જેથી દૂધનું મૂલ્યવર્ધન કરી દહીં, ઘી, છાશ, માખણ, માવો જેવી પરંપરાગત વસ્તુઓ તેમજ પનીર, ચીઝ, શ્રીખંડ, આઈસ્ક્રીમ, લસ્સી અને મીઠાઈઓ જેવા ઉત્પાદનો તૈયાર કરી શકાય છે। આરોગ્યની જાળવણી। વધુ દૂધ ઉત્પાદન માટે ભેંસોની આરોગ્ય સંબંધિત કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે, જે અન્વયે રહેઠાણની યોગ્ય સાફ સફાઈ કરવી જોઈએ, પશુ ચિકિત્સકની સલાહ મુજબ કૃમિનાશક દવાઓ આપવી જોઈએ,
સુરતી ભેંસમાં સામાન્ય રીતે ગળસૂંઢો, ખરવા મુવાસા, કાળિયો તાવ, ગાંઠિયો તાવ, ચેપી ગર્ભપાત વગેરે જેવા રોગો જોવા મળે છે। આ રોગોના અટકાવ માટે યોગ્ય સમયે રસીકરણ કરાવવું જોઈએ। આ ઉપરાંત આંતર પરોપજીવીઓ અને ઇતરડી, જૂ વગેરે બાહ્ય પરોપજીવીઓ સામે રક્ષણ આપવું જોઈએ। સુરતી ભેંસો આર્થિક રીતે પોસાય તેવી ઓલાદ છે। ખાસ કરીને તબેલાઓમાં મેનેજમેન્ટની દ્રષ્ટિએ ખૂબ જ સરળ હોવાથી અને નિયમિત રીતે એ વેતરમાં આવતી હોય, ઓછા ખોરાકની રિક્વાયરમેન્ટથી અને ખૂબ જ સરળ રીતે મેનેજ થતી આ ભેંસ હોયને ખેડૂતોને ખૂબ જ આર્થિક રીતે પોસાય તેવી ભેંસ છે। તેથી ખેડૂતોને સુરતી ભેંસને પાળવા માટેની ભલામણ છે। આ બાબતોને ધ્યાનમાં રાખીને જો સુરતી ભેંસનું પાલન કરવામાં આવે તો દૂધ ઉત્પાદન વ્યવસાયને વધુ નફાકારક બનાવી શકાય છે।